Hello friends, I hope you're fit and fine. Today we will learn about the postulate number 6. Postulate number 6. So this is the last postulate for this chapter. આ ચેપ્ટરનું છેલ્લું postulate છે. In my last video I was complete. There are the two postulate, postulate number 4 and postulate number 5. Today we will learn about the postulate number 6. So postulate number 6 for the Schrodinger equation. Schrodinger equation. So postulate number 6 for the Schrodinger equation. So there are the two types of Schrodinger equation is there. One is a time dependent Schrodinger equation is, and another one, next one is a time independent Schrodinger equation is there. બે ટાઈપના Schrodinger equation આવશે, એક time dependent Schrodinger equation આવશે અને એક time independent Schrodinger equation આવશે. પોસ્ટ્યુલેટની અંદર ખાલી આપણે ઇક્વેશન જોશું બંનેના, ટાઈમ ડિપેન્ડન્ટ અને ટાઈમ ઇન્ડિપેન્ડન્ટ. એના પછીના આગળના લેક્ચરની અંદર આપણે શ્રોડિંજર ઇક્વેશનનો આખો ઇક્વેશન ડિરાઈવ કરશું 3 ડાયમેન્શનલની અંદર. આ જે આપણે હશે એ ઓનલી 1 ડાયમેન્શનલ એક્સ વાય અથવા તો ઝેડ ડિરેક્શનની અંદર જ હશે. કાં તો ટાઈમ ડિપેન્ડન્ટ હશે, કાં તો ટાઈમ ઇન્ડિપેન્ડન્ટ હશે. સો Schrodinger equation, there are two types of Schrodinger equation is there. One is a time dependent, another is a time independent Schrodinger equation, and only one direction is there. બરાબર, એક ડિરેક્શનની અંદર જ હશે. નેક્સ્ટ આપણે જે લેક્ચરની અંદર જોશું એની અંદર 3 ડાયમેન્શનલ હશે, ત્રણેય ડિરેક્શનની અંદર હશે, એક્સ વાય અને ઝેડ. તો એ આપણે આગળના લેક્ચરની અંદર ઇક્વેશન ડિરાઈવ કરશું, એની અંદર ડિટેલની અંદર ભણશું. અત્યારે ખાલી તમારે ઇક્વેશન જોવાના છે, યાદ રાખવાના છે. બરાબર, Schrodinger ઇક્વેશન આપણે આગળ જોશું એટલે તમને આવડી જશે, કંઈ પ્રોબ્લેમ રહેશે નહીં. સો ફર્સ્ટ વન ઇઝ અ ટાઈમ ડિપેન્ડન્ટ Schrodinger equation in x ડિરેક્શન. x ડિરેક્શનની અંદર હશે. ક્યાં હશે? ટાઈમ ડિપેન્ડન્ટ Schrodinger ઇક્વેશન ઇન x ડિરેક્શન. કઈ ડિરેક્શનમાં હશે? ઓનલી x ડિરેક્શન, એક જ ડિરેક્શનમાં હશે. અને કયું છે? ટાઈમ ડિપેન્ડન્ટ છે, ટાઈમ ઉપર આધાર રાખતું એવું ઇક્વેશન આપણે જોઈએ. તો અહીંયા જો h મીન્સ શું થશે? Schrodinger equation, it is only for the, it give the energy of electron. ઇલેક્ટ્રોનની એનર્જી બતાવતું ઇક્વેશન છે. તો ઇલેક્ટ્રોનની ટોટલ એનર્જી કયા ઓપરેટરની મદદથી આપણે એનર્જી મેળવી શકીએ? યુ નો અબાઉટ this operator, it is used by Hamiltonian operator. So this Hamiltonian operator, it is used for the derive quantity of energy of electron. એનર્જી, ઇલેક્ટ્રોનની એનર્જી ડિટરમાઇન કરવા માટે હેમિલ્ટોનિયન ઓપરેટરનો યુઝ થશે. તો Schrodinger ઇક્વેશન, ઇટ ગીવ્સ ધી એનર્જી ઓફ ધી ઇલેક્ટ્રોન, ઇલેક્ટ્રોનની એનર્જી આપશે. તો એનર્જી આપતું એવું એક ઓપરેટર યુઝ કરવું પડશે. એ ઓપરેટર છે હેમિલ્ટોનિયન ઓપરેટર. એન્ડ psi ઇઝ ધેર. વોટ ઇઝ psi? Psi ઇઝ અ વેવ ફંક્શન. સો Hamiltonian operator whenever operate onto the wave function in x direction with respect to time, because this is the time dependent Schrodinger equation is there. ટાઈમ ડિપેન્ડન્ટ છે એટલે ટાઈમનો પણ અહીંયા ઉલ્લેખ કરવો પડશે, એક્સ ડિરેક્શનનો ઉલ્લેખ કરવો જોશે. સાઈ એટલે વેવ ફંક્શન છે, એચ મીન્સ ઓપરેટર છે. હવે એચ ઓપરેટર છે, સાઈ વેવ ફંક્શન છે, એક્સ રે એ ડિરેક્શન છે, ટી મીન્સ ટાઈમ બતાવે છે. તો એનો જવાબ મળશે આઈ એચ ડેલ સાઈ એક્સ ટી ડિવાઇડેડ બાય ડેલ ટી. અહીંયા શું થશે? ડેરિવેશન ઓફ ડેલ સાઈ. બરાબર, સાઈની શું કરશું આપણે? વેવ ફંક્શનનું શું કરશું? ડેરિવેશન કરશું. અને કેની રિસ્પેક્ટમાં? ટાઈમની રિસ્પેક્ટમાં. અને કઈ ડિરેક્શનમાં? એક્સ ડિરેક્શનમાં. તો આ ઇક્વેશન તમારે યાદ રાખવાનું પડશે. એચ મીન્સ થશે પ્લાન્ક કોન્સ્ટન્ટ. બરાબર, નેક્સ્ટ હજી આ જ રીતે જોઈ તો બીજી રીતે પણ તમે લખી શકો. અત્યારે તમારે ખાલી ઇક્વેશન યાદ રાખવાનું છે, આગળ ડેરિવેશન આવશે, આખું ઇક્વેશન ડિરાઈવ કરશું ત્યારે તમને વધારે સમજાઈ જશે. બરાબર, અત્યારે ખાલી તમારે યાદ રાખવાનું છે ડેલ સાઈ. આ રીતે પણ તમે લખી શકો, ડેલ સાઈ ઇઝ ઇક્વલ ટુ IH/2π.
સોરી અહીંયા આવશે એચ સાઈ, હેમિલ્ટોનિયન ઓપરેટર એચ સાઈ ઇઝ ઇક્વલ ટુ આઈ એચ ડિવાઇડેડ બાય 2 પાઈ ડેલ સાઈ અપોન ડેલ ટી, ડેલ સાઈ અપોન ડેલ ટી. આ રીતે પણ તમે લખી શકો, કા આ રીતે લખી શકો, કા આ રીતે લખી શકો. સો ધીસ બોથ આર ધી ઇક્વેશન. ઇટ ઇઝ અ ટાઈમ ડિપેન્ડન્ટ સોલિન્જર ઇક્વેશન ઇન એક્સ ડિરેક્શન. કઈ ડિરેક્શનમાં છે? એક્સ ડિરેક્શનમાં છે. અને કયું છે? ટાઈમ ડિપેન્ડન્ટ સોલિન્જર ઇક્વેશન છે, ટાઈમ ઉપર આધાર રાખતું ઇક્વેશન છે. તો આ બંને ઇક્વેશનમાંથી કોઈ પણ ઇક્વેશન યાદ રાખી શકો. હજી આપણે ટાઈમ ઇનડિપેન્ડન્ટ સોલિન્જર ઇક્વેશન જોવાનું બાકી છે. પહેલાં આ લખી લ્યો, પછી આપણે સોલિન્જર ઇક્વેશન ટાઈમ ડિપેન્ડન્ટ જોઈએ. બરાબર, ટાઈમ ડિપેન્ડન્ટ જોયું તો આપણે ટાઈમ ઇનડિપેન્ડન્ટ અને એક્સ ડિરેક્શનની અંદર જોઈએ. સો ફ્રેન્ડ્સ, નેક્સ્ટ આપણે જોઈએ ટાઈમ ઇનડિપેન્ડન્ટ સોલિન્જર ઇક્વેશન ઇન એક્સ ડિરેક્શન. તો સેકન્ડ વન ઇઝ સોલિન્જર ઇક્વેશન ઇઝ ટાઈમ ઇનડિપેન્ડન્ટ, ટાઈમ ઇનડિપેન્ડન્ટ સોલિન્જર ઇક્વેશન ઇન એક્સ ડિરેક્શન. એક્સ ડિરેક્શનની અંદર આપણે ટાઈમ ઇનડિપેન્ડન્ટ સોલિન્જર ઇક્વેશન જોઈએ. લાસ્ટ ટાઈમ આપણે જોયું એ ડિપેન્ડન્ટ હતું, ટાઈમ ઉપર આધાર રાખે એવું ઇક્વેશન હતું. અને કઈ ડિરેક્શનમાં હતું? એક્સ ડિરેક્શનમાં. આમાં પણ એક્સ ડિરેક્શનમાં છે, પણ ટાઈમ ઇનડિપેન્ડન્ટ છે, ટાઈમ ઉપર કંઈ આધાર રાખશે નહીં એવું ઇક્વેશન જોઈએ. તો અહીંયા એ ઇક્વેશનની અંદર પણ હેમિલ્ટોનિયન ઓપરેટર યુઝ થશે, સાઈ યુઝ થશે. એક્સ ડિરેક્શન છે એટલે એક્સ ડિરેક્શન બતાવી. અને આ હેમિલ્ટોનિયન ઓપરેટર ઇટ ઇઝ યુઝ ફોર ધી ઓપરેટ ધી વેવ ફંક્શન. વેન એવર હેમિલ્ટોનિયન ઓપરેટર ઇઝ યુઝ એટ ધેટ ટાઈમ ઇટ ગીવ ધી એનર્જી ઓફ ઇલેક્ટ્રોન, ટોટલ એનર્જી ઓફ ઇલેક્ટ્રોન. હેમિલ્ટોનિયન ઓપરેટર છે એ કેના માટે યુઝ થાય છે? ઇટ ગીવ્સ ધી ટોટલ એનર્જી ઓફ ઇલેક્ટ્રોન. ઇલેક્ટ્રોનની ટોટલ એનર્જી ક્વોન્ટિટી ડિરાઈવ કરવા માટે હેમિલ્ટોનિયન ઓપરેટરનો યુઝ થશે. ટોટલ એનર્જી ઓફ ઇલેક્ટ્રોન કેન બી ડિરાઈવ બાય યુઝ ઓફ ઓપરેટર. ધીસ ઓપરેટર નેમ ઇઝ અ હેમિલ્ટોનિયન ઓપરેટર. આ ઓપરેટરને કહેવાશે હેમિલ્ટોનિયન ઓપરેટર. એ કેના માટે યુઝ થશે? ટોટલ એનર્જી, ઇલેક્ટ્રોનની ટોટલ એનર્જી બતાવવા માટે આ હેમિલ્ટોનિયન ઓપરેટરનો યુઝ થશે. સો વેનેવર ધીસ હેમિલ્ટોનિયન ઓપરેટર ઇઝ ઓપરેટ ઓન ટુ ધી વેવ ફંક્શન ઇન એક્સ ડિરેક્શન એટ ધેટ ટાઈમ ઇટ ગીવ E psi x. So here E means the total energy of electron, psi means wave function and is x direction. અહીંયા પણ x direction ની અંદર wave function હશે. તો આ h છે એ શું છે? વેવ હેમિલ્ટોનિયન ઓપરેટર છે. E છે એ શું છે? કેપિટલ E શું છે? ઇટ ઇઝ અ ટોટલ એનર્જી ઓફ ઇલેક્ટ્રોન. સાઈ મીન્સ ઇટ ઇઝ અ વેવ ફંક્શન. લાસ્ટ ટાઈમ જે આપણે પોસ્ટ્યુલેટ જોયું આઇગન ફંક્શન આઇગન વેલ્યુ વાળું પોસ્ટ્યુલેટ નંબર 4 એની અંદર જોઈએ તો અહીંયા આપણે એચ મીન શું થશે? ઓપરેટર થશે. સાઈ એક્સ ને શું કહી શકશો તમે? યાદ છે તમને? સાઈ એક્સ ઇટ ઇઝ કોલ આઇગન ફંક્શન. એને શું કહી શકો? આઇગન ફંક્શન કહી શકો. જ્યારે એને શું કહી શકો તમે? આઇગન વેલ્યુ. બીકોઝ ઓફ ઇટ ગીવ ધી વેલ્યુ, ઇટ ગીવ ધી ક્વોન્ટિટી ઓફ ફિઝિકલ ઓબ્ઝર્વેબલ. તો અહીંયા ફિઝિકલ ઓબ્ઝર્વેબલ કયું છે? ટોટલ એનર્જી છે. તો ટોટલ એનર્જીની ક્વોન્ટિટી બતાવશે. સમજાણું કે ન સમજાણું? તો આને કહેવાશે આઇગન વેલ્યુ, આને કહેવાશે આઇગન ફંક્શન. અને એચ જે હેમિલ્ટોનિયન ઓપરેટર છે એને તમે શું કહી શકો? ઓપરેટર, આઇગન ફંક્શન, આઇગન વેલ્યુ. તમને પૂછે આઇગન વેલ્યુ શું દર્શાવશે? ઇટ ગીવ ધી ક્વોન્ટિટી ઓર ઇટ ગીવ ધી વેલ્યુ ઓફ ફિઝિકલ ઓબ્ઝર્વેબલ લાઇક ટોટલ એનર્જી ઓફ ઇલેક્ટ્રોન, પોટેન્શિયલ એનર્જી ઓફ ઇલેક્ટ્રોન, kinetic energy of electron, momentum of electron and position of electron. So this is the all example of physical observable. It can be derived by use of psi. Wave function દ્વારા એનો તમે ડિરાઈવ કરી શકો, ક્વોન્ટિટી એની ડિરાઈવ કરી શકો. આઇગન ફંક્શન દ્વારા એની ક્વોન્ટિટી તમે ડિરાઈવ કરી શકો. સો આઈ હોપ ઇઝીલી અન્ડરસ્ટેન્ડ ફોર ધી પોસ્ટ્યુલેટ નંબર 6. પોસ્ટ્યુલેટ નંબર 6 ઇટ ગીવ ધી સોલિન્જર ઇક્વેશન. સોલિન્જર ઇક્વેશન આપશે. બે ટાઈપના સોલિન્જર ઇક્વેશન આપશે. એક ટાઈમ ડિપેન્ડન્ટ સોલિન્જર ઇક્વેશન, એક ટાઈમ ઇનડિપેન્ડન્ટ સોલિન્જર ઇક્વેશન. ટાઈમ ડિપેન્ડન્ટની અંદર બે જોયા, બરાબર? બંનેમાંથી કોઈ પણ એક યાદ રાખો તો ચાલે. અને ટાઈમ ડિપેન્ડન્ટ ઇક્વેશન છે
એ આ છે બરાબર. અહીંયા જ આઇગન ફંક્શન આઇગન વેલ્યુવાળું ઇક્વેશન યાદ રાખો તો આ ઇઝીલી યાદ રહી જશે, એમાં કાંઈ છે નહીં. સો ધીસ ઇઝ ધી ઓલ અબાઉટ ધી પોસ્ચ્યુલેટ નંબર 6. આપણે ટોટલ પોસ્ચ્યુલેટ 6 જોયા, એની અંદરથી કોઈ પણ તમે એક યાદ રાખી શકો. પોસ્ચ્યુલેટ નંબર 1 ઇટ ઇઝ ઓનલી ફોર ફિઝિકલ સ્ટેટ, ફિઝિકલ સ્ટેટ બતાવતું પોસ્ચ્યુલેટ નંબર 1 હતું. પોસ્ચ્યુલેટ નંબર 2 ઇટ ઇઝ ફોર ધી પ્રોબેબિલિટી ઓફ ઇલેક્ટ્રોન, ઇલેક્ટ્રોન ક્યાં મળી આવવાની સંભાવના વધારે છે, નોર્મલાઇઝ વેવ ફંક્શન હતું બરાબર, પોસ્ચ્યુલેટ નંબર 2. પોસ્ચ્યુલેટ નંબર 3 ઇટ ઇઝ અ ફિઝિકલ ઓબ્ઝર્વેબલ, ફિઝિકલ ઓબ્ઝર્વેબલ માટેનું પોસ્ચ્યુલેટ હતું. એન્ડ પોસ્ચ્યુલેટ નંબર 4 ઇઝ આઇગન ફંક્શન આઇગન વેલ્યુ માટેનું. આ જે આ રીતનું હતું એ જ રીતનું પોસ્ચ્યુલેટ નંબર 4 હતું, આઇગન ફંક્શન આઇગન વેલ્યુ. અહીંયા આપણે જનરલ ઓપરેટર એ યુઝ કર્યો હતો અને અહીંયા જનરલ આઇગન વેલ્યુ એ સ્મોલ એ યુઝ કરેલો હતો પોસ્ચ્યુલેટ નંબર 4 ની અંદર. આ લખી નાખો તો પણ ચાલે, આઇગન ફંક્શન આઇગન વેલ્યુ. આની નીચે લખી નાખવાનું વેર એચ ઇઝ ઓપરેટર, સાઈ મીન્સ આઇગન ફંક્શન, ઈ મીન્સ આઇગન વેલ્યુ, તો પણ ચાલે, એમાં કંઈ ભૂલ પડે નહીં. પોસ્ચ્યુલેટ નંબર 5 ફોર ધી એવરેજ વેલ્યુ ઓફ ઓપરેટર, ઓપરેટરની એવરેજ વેલ્યુ ડિટરમાઇન કરવા માટેનું પોસ્ચ્યુલેટ નંબર 5 હતું. અને પોસ્ચ્યુલેટ નંબર 6 ઇટ ઇઝ ઓનલી ફોર શ્રોડિંજર ઇક્વેશન. શ્રોડિંજર ઇક્વેશન, there are two types of Schrodinger equation. One is a time dependent, another is a time independent Schrodinger equation in only one direction. એક ડિરેક્શનમાં જ આપણે આ જોયું હતું. જે હવે આપણે નેક્સ્ટ ઇક્વેશન ડિરાઈવ કરશું એ 3D ની અંદર કરશું, એક્સ વાય અને ઝેડ ની અંદર. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે શ્રોડિંજર ઇક્વેશન, 3 માર્ક અથવા તો 5 માર્કની અંદર પૂછાય. આ નહીં, જે આપણે ઇક્વેશન ડિરાઈવ કરી એ. આ 6 માંથી કોઈ પણ એક યાદ રાખજો એટલે તમને વાંધો આવશે નહીં. 1 માર્કની અંદર પૂછી શકે ગીવ ધી એની વન પોસ્ચ્યુલેટ, બરાબર. 6 માંથી તમે કોઈ પણ એક પોસ્ચ્યુલેટ લખી શકો, પર્ટિક્યુલર પૂછાતા છે નહીં. એટલે જ્યારે આઇગન ફંક્શન આઇગન વેલ્યુ કરશું, નોર્મલાઇઝ વેવ ફંક્શન કરશું, ઓર્થોગોનલ કરશું, શ્રોડિંજર ઇક્વેશન જોશું તો તમારે પોસ્ચ્યુલેટ યાદ રાખવા પડશે નહીં, આપમેળે આવડી જશે. સો આઈ હોપ ઇઝીલી અન્ડરસ્ટેન્ડ ફોર ઓલ ઓફ ધીસ થિંગ ફોર ધી પોસ્ચ્યુલેટ. સો થેન્ક યુ ફ્રેન્ડ્સ.